હવે જેમ જેમ ગરમી વધતી જશે એમ ભોજનમાં દહીં છાશનું પ્રમાણ વધી જશે. આપણે ગુજરાતીઓને તો છાશ વગર ચાલતું જ નથી, એટલે દહીં તો જોઈએ જ. થેપલા, ભાખરી, પરોઠા સાથે કે લસ્સી બનાવવામાં દહીંનો ઉપયોગ આપણે કરતા જોઈએ છીએ. પણ જો ઢેફા જેવું દહીં હોય ને તો ખાવાની મજા પડે. પણ એ કેવી રીતે બનાવવું એની એકદમ સરળ રીત આજે તમને બતાવીશ. ઢેફા જેવું દહીં જમાવવા માટે દૂધ કેવું હોવું જોઈએ, સાથે કેવા વાસણમાં જમાવવું, એ બધી ટિપ્સ હું તમારી સાથે આજે શેર કરવાની છું, જેથી તમારું દહીં પણ એકદમ પરફેક્ટ બને. તો અહીં દહીં બનાવવા માટે મેં અહીં 1 લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. દહીં મલાઈવાળું, ઘટ અને ક્રીમી થાય અને સાથે મોડું બને એ માટે આવું જ દૂધ ઉપયોગમાં લેવું. જેટલું દૂધ ઘટ હશે એમ તમારું દહીં સરસ બનશે અને સ્વાદમાં પણ મોડું થશે. હવે આપણે એક પેન લેવાનું છે. પેનમાં આપણે દૂધ ગરમ કરી લેવાનું છે. કાચા દૂધમાંથી ક્યારેય દહીં ન જમાવવું. તો પેનમાં 2 થી 3 ચમચી પાણી ઉમેરશું, જેથી તળિયે દૂધ ચોટે નહીં. હવે બધું દૂધ આપણે પેનમાં લઈ લઈશું અને એકવાર આપણે મિક્સ કરી લઈશું. સાથે ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. આ 1 લીટર દૂધ ગરમ થતાં માત્ર 3 થી 4 મિનિટ થશે. તો અહીં ધીરે ધીરે દૂધ ગરમ થઈ રહ્યું છે. સાથે એકવાર દૂધમાં ચમચો પણ ફેરવી લઈશું, જેથી તળિયે દૂધ ચોટે નહીં. હવે 3 થી 4 મિનિટમાં જ દૂધ ગરમ થવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો એક ઉફાળો પણ આવી ગયો છે. પણ હવે ગેસ બંધ ન કરતા વધુ 2 મિનિટ જેવું દૂધને ઉકાળવાનું છે, જેથી દૂધ થોડું ઘટ્ટ થાય. તો હવે 2 મિનિટ પછી ગેસને બંધ કરી દઈશું અને દૂધને ઠરવા દેવાનું છે. તો એક મોટા પહોળા બાઉલમાં કાઢી લઈશું, જેથી જલ્દી ઠરી જાય. અહીં દૂધને સાવ ઠરવા નથી દેવાનું, થોડું હુંફાળું રહે ને એટલું ઠરવા દેવાનું છે. તમે અહીં જોઈ શકો છો પેનમાં દૂધ જરા પણ ચોટ્યું નથી, એટલા માટે પાણી ઉમેરવું જરૂરી બને છે. હવે દહીં છે ને એ માટીના વાસણમાં પણ જમાવી શકાય છે, તેથી ખૂબ સરસ બને છે. પણ દરેક વખતે માટીના વાસણને સરખી રીતે સાફ કરવું પડે છે, જેથી બેક્ટેરિયા ન જામે. જો તમે સરખી રીતે સાફ કરેલું નહીં હોય ને તો દહીંમાં એક પ્રકારની સ્મેલ આવવા માંડે છે. તો માટીના વાસણમાં તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું પડે છે. પરંતુ જો તમારે શિયાળામાં જમાવવું હોય અને ફટાફટ જમાવવું હોય ને તો તમે કેસરોલનો ઉપયોગ કરી શકો છો. એક તો સાફ કરવું પણ સરળ બને છે અને એકદમ સારી રીતે પેક થતું હોવાથી દહીં ફટાફટ જામી જાય છે. અથવા તો આ કેસરોલને ગરમ બ્લેન્કેટમાં રાખી દો ને તો પણ શિયાળામાં ફટાફટ દહીં જામી જાય છે. તો આ રીતે પણ તમે દહીં જમાવી શકો છો. તો હવે આટલી વારમાં દૂધ હુંફાળું ઠરી ગયું છે. તમે દૂધમાં આંગળી ડૂબાડો અને દૂધ હુંફાળું લાગે, તમે સહન કરી શકો એટલું જ ઠરવા દેવાનું છે. સાવ ઠંડુ નથી કરવાનું. હુંફાળું દૂધ હશે ને તો દહીં સરસ બનશે. ઉનાળો, શિયાળો કે ચોમાસામાં દરેક સિઝનમાં તમને દૂધમાં આંગળી ડૂબાડો અને સહન કરી શકાય એવું હોય ને તેટલું જ હુંફાળું રાખવાનું છે. હવે 2 ચમચી જેવું દહીં લેવાનું છે. આ દહીંથી જ દૂધ જમાવાનું છે. દહીં ખાટું થાય ને એનો ઘણો ખરો આધાર મેણમણ પર જ છે. જો બહુ ખાટું મેણમણ હશે ને તો દહીં પણ ખૂબ જ ખાટું થઈ જશે. એટલે મેણમણ ઉમેરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીં મેં મોડું દહીં લીધું છે. તો ઉનાળો હોય ત્યારે તમારે મોડા દહીંનો જ ઉપયોગ કરવો અને શિયાળો હોય તો તમે થોડું ખાટું દહીં લઈ શકો છો. હવે દૂધ અહીં ઠરી ગયું છે અને આંગળી ડૂબાડો તો સહન કરી શકાય એવું હુંફાળું છે. તો હવે આ મેણમણને આપણે દૂધમાં ઉમેરી દેવાનું છે. મેણમણ ઉમેરી સરખી રીતના મિક્સ કરવાનું છે. હવે જો દૂધ જેટલું પાતળું હશે તો દહીં પણ પાતળું પાણી જેવું જ જામશે. દૂધ પાતળું હોય તો ઘટ કરવા માટે 1 લીટર ઠંડા દૂધમાં 3 થી 4 ચમચી જેવો મિલ્ક પાવડર મિક્સ કરી દૂધને ગરમ કરીને દહીં જમાવી શકાય, જેથી દહીં ઘાટું બને છે. પણ દૂધ પાતળું હોય ને એમાંથી ક્યારેય ઘટ દહીં જામતું નથી. ઘણા લોકો કોર્નફ્લોર કે તપખીર ઉમેરીને પણ દૂધ ઘાટું કરતા હોય છે, પણ આવું દહીં તમે ફરાળના ઉપયોગમાં નથી લઈ શકતા. તો હંમેશા તમારે દહીં જમાવવા માટે ઘટ દૂધનો જ ઉપયોગ કરવો. હવે આપણે મેણમણ ઉમેરી દીધું છે અને બ્લેન્ડરથી સારી રીતના મિક્સ કરી લઈશું, એટલે બધું એક રસ થઈ જાય. હજુ આ દૂધ હુંફાળું છે ત્યાં જ આપણે જે વાસણમાં દહીં જમાવવું છે એ વાસણ આપણે લઈ લેવાના છે. તો અહીં મેં સિરામિકના ગ્લાસ, કુલડી અને વાટકો લીધો છે. સિરામિકના વાસણોમાં દહીં જમાવવાથી એ લાંબા સમય સુધી ખાટા નથી થતા. હવે બધામાં દૂધ આપણે ઉમેરી દીધું છે. હવે બધા વાસણને પેનમાં ગોઠવી ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું, એટલે સવાર થતાં દહીં સરસ જામી જાય.
શિયાળામાં બહુ ઠંડી હોય તો દહીંને જામતા 7 થી 8 કલાક થાય છે, પણ ઉનાળામાં દહીં 3 થી 4 કલાકમાં જ જામી જાય છે, કારણ કે બહારનું ટેમ્પરેચર જ એટલું બધું હાઈ હોય છે, એટલા માટે દહીં ફટાફટ જામી જાય છે. હવે અહીં એક ગ્લાસ અને વાટકી વધી છે, તો એની ઉપર પણ ઢાંકણ ઢાંકી કોઈ ગરમ જગ્યાએ રાખી દઈશું. તો અત્યારે બહારના વાતાવરણમાં બહુ ગરમી નથી, એટલે 7 થી 8 કલાકમાં સરસ દહીં જામી ગયું છે. હજી આ દહીં મોડું છે, પણ જો વધુ 2 કલાક આવી રીતે રાખીએ ને તો ખાટું થવા લાગે અને દહીં ઉપર પાણી આવવા લાગે. જેથી એવું ન થાય એ પહેલાં દહીંને હવે ફ્રીઝમાં રાખવાનું છે. ફ્રીઝમાં 2 કલાક ઠંડુ થશે ને પછી દહીં એકદમ ઘટ બની જશે. હવે દહીંને 2 કલાક ફ્રીઝમાં રાખ્યા પછી તમે અહીં જોઈ શકો છો, દહીં એકદમ ઘટ બની ગયું છે. તો આ દહીં મલાઈવાળું છે, પણ મલાઈ વગરનું જમાવવું હોય તો મલાઈ કાઢીને પણ જમાવી શકાય. પાતળા દૂધનું દહીં ઘટ નથી થતું, સાથે જલ્દી ખાટું પણ થઈ જાય છે. તો મોડું, ક્રીમી અને બજાર જેવું ઘટ બનાવવા માટે આ બધી ટિપ્સ ધ્યાનમાં રાખવી, જેથી સરસ દહીં જામે. તો ફ્રેન્ડ્સ, તમને આ દહીં જમાવવાની રીત કેવી લાગી? તમે પણ આ બધી ટિપ્સ ધ્યાનમાં રાખીને દહીં જમાવશો ને તો તમારું દહીં પણ એકદમ માર્કેટ જેવું ક્રીમી અને ઘટ થશે. તો રેસીપી સારી લાગી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.